बंदरों पर अलर्ट, दरियो न खेड़वा सूचना। वावाजोडू ओमान तरफ फंटाए तेवी प्रबल शक्यता। राज्य में तीज वावाजोडू त्राटकशे के नहीं ते अंगे गुजरातीओ में भारे चर्चा छे। त्यारे हवामान विभागे महत्वनी आगाही करी। हवामान विभागे कहूं कि आगामी 5 दिवस राज्य में वरसाद की शक्यता नहीं। तेज वावाजोडू हाल क्या छे अने तेनी केटली असर गुजरात पर थशे ते अंगे पण माहिती आपी। काले जे डिप्रेशन हतुं ते रात्रे डीप डिप्रेशन अने आजे ते वावाजोडू बनी गयुं। हाल जे वावाजोडू बन्युं छे तेनी पोजिशन साउथ वेस्ट अरेबियन सी में जोवा मळी छे। हाल आ वावाजोडू ओमान तरफ जशे तेवी संभावना छे। आगामी 12 कलाक में साइक्लोन वधारे तेज बनशे अने ते वेरी सीवियर साइक्लोनिक स्ट्रोम में परिवर्तित थशे। आगामी 24 कलाक में पण ते वधारे तेज बनशे। त्या दरमियान ओमान कोस्ट ने पार करशे। 25 ऑक्टोबर नी आसपास ते सलाला क्रॉस करे तेवी संभावना छे। चौमासा बादनो आ प्रथम वावाजोडू तेज नामे ओळखाशे, जे नाम भारते आपेलू छे। हवामान विभागनु कहेवुं छे के आवनारा 12 कलाकमां आ वावाजोडू हजी वधारे मजबूत बनशे अने ते भीषण चक्रवातमां फेरवाशे। अभी जो कल जो डिप्रेशन था, कल रात को डीप डिप्रेशन हो गया था, आज वो साइक्लोन में इंटेंसिफाई होके साइक्लोन बन गया है। अभी जो साइक्लोन है उसका पोजीशन है साउथ वेस्ट अरेबियन सी में है, और वो साइक्लोन अभी उसका मूवमेंट रहेगा वेस्ट नॉर्थ वेस्टवर्ड टुवर्ड्स ओमान और एमिन कोस्ट तक जाने का संभावना है। वावाजोडा तेज ने लेने गुजरात ना बंदरों पर लगावायु बे नंबर नु सिग्नल। माछीमारों ने दरियो न खेड़वानी सलाह। संभवित वावाजोडा ने खतरा ने लेने तंत्र अलर्ट मोड पर छे। अरबी समुद्र माथी आगळ वधी रहेलू चक्रवात तेज गंभीर स्वरूप धारण करी शके छे। दक्षिण पूर्व अने दक्षिण पश्चिम अरबी समुद्र मां नीचा दबाण नो विस्तार डिप्रेशन मां विकसी गयो छे। वावाजोडा ने लई गुजरात ना दरिया कांठा पर बे नंबर ना सिग्नल लगावाया छे। हवामान विभाग की सूचना अनुसार ओखा बंदर पर एक नंबर नु सिग्नल हटावी बे नंबर नु सिग्नल लगावायु छे। वेरावल बंदर पर पण बे नंबर नु सिग्नल लगावायु छे। आईएमडीए जणाव्यु हतुं के 21 ऑक्टोबर ना रोज दक्षिण पश्चिम, पश्चिम मध्य अने बंगाल नी खाड़ी में मध्यम थी गंभीर स्थिति यथावत रहेवानी संभावना छे अने 23 ऑक्टोबरे ते गंभीर थी अत्यंत गंभीर बनवानी शक्यता छे। 24 થી 26 ઓક્ટોબર સુધી ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે સમુદ્રની સ્થિતિ ખૂબ જ ખરાબ રહેવાની ધારણા છે, જે દરમિયાન માછીમારોને 26 ઓક્ટોબર સુધી દરિયો અને કિનારા પર ન જવાની સલાહ આપવામાં આવી છે। ગુજરાતમાં મચી ગયો હાહાકાર। અમદાવાદથી લઈને છેક દ્વારકા સુધી એક જ દિવસમાં 10 લોકોના હાર્ટએટેકથી મોત। એક જ દિવસમાં 10 લોકોને હાર્ટએટેક। 24 कलाक में 10 लोगों ना मौत थी खड़बड़ाट। युवानों ना दिल पण धबकारा चुकी गया। लोगों ना दिल एवो तो दगो करी रहा जे के टपोटप मौत ने भेटता जाए छे। एमाय छेला 24 कलाक में हार्टअटैक नी जे घटना बनी ए सांभळीने भलभला ध्रुजी जाए। एक ज दिवस में राज्य ना अलग अलग विस्तारों में कुल 10 लोगों ना हृदय बंद पड़ी गया। गुजरात में दिवसे ने दिवसे हार्टअटैक ना बनाव में वधारो थवो चिंता नो विषय बनी रह्यो छे। अमदावाद में गरबा रमता युवक नु हार्टअटैक थी मौत निपजू। नारोल में रवि पंचाल नामना युवक नु हार्टअटैक थी मौत थयानो परिवारजनोए दावो कर्यो। हाथीजण में वृंदावन पार्टी प्लॉट में गरबा रमती वक्त युवक ढळी पड्यो हतो। एक नो एक दीकरो हार्टअटैक ना कारणे मौत थता माताए सहारो गुमाव्यो। आ तरफ द्वारका में हार्टअटैक थी 3 ना मौत नो चौंकावनारो दावो। रामनगर, मोटा आमला, द्वारका में हार्टअटैक नो बनाव बन्यो। रामनगर गाम में 72 वर्षीय कणजारिया वेलजी रणमल ने छाती में दुखाव उपड़ता हार्टअटैक थी मौत थयो होवानो परिवारजनोए दावो कर्यो। तो मोटा आमला गामे 31 वर्षीय श्रमिक ने काम करती वक्त हार्टअटैक थी मौत नो परिवारजनोनो दावो। आ तरफ द्वारका में 52 वर्षीय भिक्षुक राजकुमार सोलंकी नु हार्टअटैक थी मौत थयानो परिवारजनोए दावो कर्यो छे। राजकोट में 28 वर्षीय युवक ने दिले दगो आपी दीधो। मूल उत्तर प्रदेश ना फतेहपुर जिल्ला नो रहवासी हतो। भादर बे डेम ना पाटिया में समारकाम वक्ते अचानक ढळी पड्यो हतो। सूरत में 26 वर्षीय युवक नु गरबा रमता रमता मौत निपजू। राहुल राठौड नामना युवक गरबा रमता रमता ढळी पड्यो। नवरात्रि नो रंग जाम्यो त्यारे युवान ने अटैक आवता लोको में दौड़धाम मची गई।
चौंकावनारी घटना तो वडोदरा अने खेड़ामां बनी ज्यां 17 वर्षनो अने 13 वर्षना किशोरने हार्टअटेक आव्या। खेड़ाना कपड़वंजमां 17 वर्षीय किशोरनुं गरबा रमता रमता मौत थयुं। तबीबोए तात्कालिक किशोरने सीपीआर सहितनी सारवार आपी परंतु कमनसीबे किशोरने बचावी न शकायो। वीर शाह नामनो किशोर पोताना ग्रुप साथे कॉलेज ग्राउंड खाते रूमझूम गरबामां गरबे घूमवा गयो हतो। ज्यां थोड़ी वार गरबे रम्या बाद वीरनी तबियत लथड़ी हती अने वीर त्यां ज ढळी पड्यो हतो अने नाकमांथी लोही निकळवा लाग्यु हतुं। जे बाद गरबा स्थळे हाजर तबीबो तात्कालिक आव्या हता अने तेने सीपीआर सहितनी सारवार आपी हती। जे बाद पण वीरनी तबियतमां सुधारो न थता तेने हॉस्पिटल लई जवायो, जो कि त्यां सुधीमां बहु मोड़ुं थई गयुं हतुं। वीरना श्वास थंभी गया हता। अचानक वालसोया पुत्रनी विदायथी परिवारमां शोकनो माहोल छवायो छे। परिवारे भीनी आंखे पोताना वालसोयाने अंतिम विदाय आपी हती। वीरना पिताए रड़मस आंखों साथे कह्युं हतुं कि तबीबोनी टीमे बहु मेहनत करी परंतु वीरने बचावी शकायो नहीं। आ तरफ वडोदराना डभोईमां पण चौंकावनारी घटना बनी। मात्र 13 वर्षना बाळकनुं हार्टअटेकथी मौत थता खळभळाट मची गयो। छठा धोरणमां अभ्यास करता बाळकना धबकारा अचानक थंभी जता परिवारमां शोकनो माहोल छवायो। नानी वये हृदय रोगना हुमलानी घटना बनता शहेरीजनोमां पण चिंता व्यापी छे। प्राथमिक तपासमां सामे आव्युं छे कि अगाउ 2 दिवस बाळक गरबा ग्राउंडमां रमवा गयो हतो, जे बाद तेनी तबियत लथड़ी हती। છોટાઉદેપુરમાં ચોંકાવનારી ઘટના, ટેબલ પર મુકતા જ મોબાઈલ બેટરીમાં થયો બ્લાસ્ટ। મોબાઈલની દુકાનમાં બધું જ સામાન્ય હતું, પરંતુ અચાનક જ મોબાઈલની બેટરી ફાટી અને આગની જ્વાળાઓ ઉછળી। દુકાનમાં અફરાતફરી મચી ગઈ। ગ્રાહકો અને દુકાનદાર બધાના જીવ તાળવે ચોંટી ગયા। ઘટના છોટાઉદેપુરના બોડેલીની છે, જ્યાં મોબાઈલની દુકાનમાં એક ગ્રાહક મોબાઈલ રિપેર કરાવવા માટે પહોંચ્યો। ગ્રાહકે જેવી બેટરી કાઉન્ટર પર મૂકી એટલે તરત જ બેટરી ધડાકા સાથે સળગી ગઈ। જોરદાર બ્લાસ્ટ થયો હતો અને આગની જ્વાળા નીકળી। સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ થોડી વાર માટે દુકાનમાં ભયનો માહોલ ચોક્કસથી ફેલાઈ ગયો હતો। નવસારીના ચીખલી તાલુકાના ગામોને દીપડાએ બાનમાં લીધા હોય તેવો માહોલ। રહેણાંક વિસ્તારમાં આવી દીપડો બકરું ઉઠાવી ફરાર થઈ ગયો। છેલ્લા એક અઠવાડિયાથી ચીખલીના ગામોમાં દીપડાનો આતંક વધતા લોકોમાં ફફડાટ ફેલાયો। ચીખલી તાલુકાના સાદકપુરના ચાડિયા ફળિયામાં દીપડો એક બકરીને ઉઠાવી જતો દેખાયો। રહેણાંક વિસ્તાર સુધી ખૂંખાર દીપડો ઘૂસી આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ છે। બકરાને ઉઠાવી ભાગતો દીપડો કેમેરામાં કેદ થયો। છેલ્લા એક અઠવાડિયામાં ચીખલી પંથકમાં અવારનવાર દીપડાના આંટાફેરા અને હુમલાની ઘટના વધી છે। એક તરફ લોકોમાં ડરનો માહોલ છે, તો બીજી તરફ ચીખલી વિભાગમાં પાંજરાની અછત સર્જાતા વન વિભાગ દ્વારા 2 જેટલા પાંજરા વાંસદાથી મંગાવવા પડ્યા। જો કે તેમ છતાં ડરામણો દીપડો પાંજરા તરફ ફરક્યો પણ નથી। દીપડાની વારંવારની હાજરીથી ચીખલી તાલુકાના લોકો ખેતરે જતા પણ ડરી રહ્યા છે। સાદકપુરમાં એક જ રાતમાં માનવી અને પશુ પર દીપડાના હુમલા બાદ ફળવેલના નવા વળિયામાં પણ ઘરે જઈ રહેલ વીજ કંપનીના કર્મચારીની બાઇક સામે પણ દીપડો ધસી આવ્યો હતો। આ દરમિયાન ફડવેલમાં પણ બચ્ચા સાથે દીપડો નજરે પડ્યો હતો। રાજકોટમાં ખોડલધામ મંદિર નજીક સિંહણ રોડ પર ચડી આવી। ખોડલધામથી ખંભાલીડા જવાના રસ્તે સિંહણ રોડ પર આંટાફેરા મારતી જોવા મળી। આ દરમિયાન તેણે એક ગાય તરફ તરાપ મારવાનો પ્રયાસ કર્યો, જો કે સદનસીબે વાહન ચાલકે હોર્ન મારતા સિંહણે ઈરાદો બદલી નાખ્યો। સિંહણના આ દ્રશ્યો રોડ પરથી પસાર થતા વાહન ચાલકોએ મોબાઈલમાં કેદ કર્યા છે। ગોંડલ જેતપુર પંથકમાં સિંહોના આંટાફેરાથી ફફડાટ ફેલાયો છે। રાજ્યમાં આજે અકસ્માતોની વણઝાર લાગી। સુરેન્દ્રનગર, અરવલ્લીમાં અલગ અલગ અકસ્માત સર્જાયા। રાજકોટ અમદાવાદ હાઈવે પર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નિપજ્યું। સાયલા ઓવરબ્રિજ પાસે ટ્રક પાછળ આઈસર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો। ધડાકાભેર થયેલી ટક્કરમાં આઈસર ચાલકનું મોત નિપજ્યું। ક્રેનની મદદથી આઈસર ચાલકના મૃતદેહને બહાર કઢાયો। ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ શરૂ કરી। આ તરફ સુરેન્દ્રનગરમાં બાઇક અને ટ્રેલર વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું। જૈનાબાદ ચોકડી પાસે બાઇક અને ટ્રેલર વચ્ચે ટક્કર થઈ। અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નિપજ્યું, જ્યારે અન્ય 2 લોકો ઘાયલ થયા। અરવલ્લીના ભીલોડાના વાંકાનેર પાસે ટ્રેક્ટર પાછળ બાઇક ઘૂસી જતા બાઇક ચાલકનું મોત થયું। દ્રશ્યમાં જોઈ શકાય છે કે ટ્રેક્ટર પાછળ બાઇક ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો। નવસારીમાં ચોંકાવનારી ઘટના, માતા પિતાના ઝઘડામાં પિતાએ બાળકને 7મા માળેથી નીચે ફેંક્યું, બાદમાં પિતાની પણ આત્મહત્યા।
पति पत्नी ना झगड़ा में बाड़क नो लेवायो भोग। नवसारी ना जूना थाना विस्तार में हृदय ने कंपावी दे तेवी घटना सामे आवी। पति पत्नी नो झगड़ो हतो जेमा चार वर्ष ना मासूम बाड़क ने जीव गुमावो पड़ो। बाड़क ने इमारत थी नीचे फेंकी देता मौत निपजू। बाड़क ने लई जता पति ने रोकता पतिए बिल्डिंग पर चढ़ी ने बाड़क ने नीचे फेंकी दीधो। घटना अहीं थी न अटकी। झगड़ा दरमियान युवके पण सातमा माड़े थी पड़तू मूकीने मौत ने वहालू करी लेता आसपासना विस्तार में अरे राटी व्यापी गई। पुलिस अने फायर नी टीमे युवक ने बचावा इमारत पर चढ़ी रेस्क्यू नो प्रयास कर्यो हतो, परंतु युवके कूदीने आपघात कर्यो हतो। आ मामले बाड़क ने नीचे फेंकवा बदल आरोपी राकेश गोस्वामी विरुद्ध हत्यानो गुनो नोंध्यो, जयरे हत्या करी आपघात करनार मृतक सामे अकस्मात नो गुनो नोंधायो। आ आखा बनाव में पति पत्नी ना झगड़ा में चार वर्ष ना बाड़क नु मौत थयुं। एक रूमाले खुली चोरी नी पोल। सौराष्ट्र उत्तर गुजरात मध्य गुजरात में हाहाकार मचावनार गैंग ना त्रण आरोपी दबोचाया। दृश्यों में दिखाती आ गैंग घरफोड़ चोरी में माहिर छे। भावनगर सहित सौराष्ट्र उत्तर गुजरात अने मध्य गुजरात 8 जिल्ला में अढ़ड़क घरफोड़ चोरी ने अंजाम आप्यो। दिवस दरमियान कोई घर पर ताळू मारेलू होय, कोई छोकरा ने ट्यूशन में मुकवा गयू होय, एवा समये घर में घुसी ने आ गैंग चोरी ने अंजाम आपती हती। 8 चोरनी आ टोळकी ने पकड़वा भावनगर पोलिस लांबा समय थी मेहनत करी रही हती। आ गैंग कुंभारवाड़ा विस्तार में चोरी करवा आववानी छे एवी बातमी मळी। पोलीसे पहुंची तो क्रेटा गाड़ी में त्रण आरोपी सवार हता, जेने पकड़वा जता पोलीस पर मरचा पाउडर फेंक्यो, जो कि पोलीसे त्रणे ने दबोची लीधा। पूछपरछ में खुलासो थयो कि आरोपीओ घणा समय थी घरफोड़ चोरी करता हता। चोरी करवा माटे गाड़ी एक ज वापरता हता, परंतु दरेक चोरी वक्ते नंबर प्लेट बदलावी नाखता हता। आवी 28 नंबर प्लेट जप्त थई छे। पोलीस ने आ गैंग द्वारा थयेली चोरी समयना जे सीसीटीवी फूटेज हाथ लाग्या एमां एक वस्तु सरखी जोवा मळी। જ્યારે જ્યારે તેઓ કાર લઈને ચોરી કરવા જતા ત્યારે સિગ્નલ તરીકે કારની આગળ ડેશબોર્ડ પર સફેદ રૂમાલ મૂકતા। પોલીસની તપાસમાં રૂમાલ જ મહત્વની કડી સાબિત થયો અને 8 આરોપીની ગેંગનો પર્દાફાશ થયો। મુખ્ય આરોપી મહારાષ્ટ્રમાં 35 જેટલા ગુનામાં વોન્ટેડ છે। બનાસકાંઠામાં સરકારી અનાજમાં ભેળસેળ, મધ્યાહન ભોજનના 582 કટ્ટા ચણાના નમૂના ફેલ। બાળકોને અપાતા સરકારી અનાજમાં ભેળસેળની ઘટનાથી ખળભળાટ મચી ગયો। વાવના ગોડાઉનમાં મધ્યાહન ભોજનના 582 કટ્ટા ચણાના નમૂના ફેલ થયા। ચણાના નમૂના ફેલ થતા તાત્કાલિક ધોરણે વિતરણ અટકાવી દેવાયું। રાજ્યમાં અનેકવાર મધ્યાહન ભોજનમાં સડેલું અનાજ તો ક્યારેક કાંકરાઓ તો ક્યારેક પલળેલો જથ્થો પણ વિતરણ કર્યા હોવાનું રાડ આવતી હતી, પરંતુ અહીં તો મધ્યાહન ભોજનની દાળ ફેલ નીકળી। બબ્બે વાર સેમ્પલ લીધા છતાં પણ ચણાના દાળનો નમૂનો ફેલ આવતા દાળનો જથ્થો ગોડાઉનમાં જ ખડકી દેવામાં આવ્યો અને વિતરણ અટકાવી દેવાયું। રાજ્યના અનેક વિસ્તારોમાં પનીર તે બાદમાં ઘી ભેળસેળ થતું હોવાનું સામે આવ્યું, જ્યારે હવે ચણા અને દાળના સેમ્પલ પણ ફેલ થઈ ગયા છે। વડોદરા શિનોર સરકારી ગોડાઉનમાં ચણાના સેમ્પલ ફેલ થઈ ગયા, જ્યારે બનાસકાંઠાના મધ્યાહન ભોજનમાં પણ દાળમાં ભેળસેળ હોવાનું સામે આવ્યું હતું, ત્યારે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનારી એજન્સીઓ સામે કાર્યવાહીની માંગ ઉઠી છે। વ્યાજના વિષચક્રમાં બોટાદમાં પરિવારનો માળો વિખાયો। સગીર વયના બે પુત્રોએ પિતાની છત્રછાયા બનાવી માથે દેવું થઈ જતા બોટાદના હીરા દલાલે આપઘાત કરી લીધો। વ્યાજે લીધેલા પૈસાથી વ્યાજખોરો દ્વારા પઠાણી ઉઘરાણી કરવામાં આવતા હીરા દલાલે જીવન ટૂંકાવી દીધું। સુસાઇડ નોટમાં 9 શખ્સોના નામ લખી પોતાના ઘરે બપોરના સમયે અનાજમાં નાખવાનો ઝેરી પાવડર પી જતા સારવાર દરમિયાન મોત નિપજ્યું। આપઘાતની આ ઘટનાથી સગીર વયના બે પુત્રોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી। આ બનાવને પગલે સુસાઇડ નોટમાં 9 શખ્સોના નામો લખેલા હતા। આપઘાતની ઘટના અંગે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી લેવા કામગીરી હાથ ધરવામાં આવી। હીરા દલાલીનું કામ કરતા મનભાઈ ઓળખ્યા માથે દેવું થતા તેમણે વ્યાજે પૈસા લીધા હતા, ત્યારે વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા હતા, જેને લઈને અવારનવાર ઉઘરાણીવાળાના ફોન આવતા હતા, જેથી કંટાળીને તેઓએ અનાજમાં નાખવાનો પાવડર પી લીધા, મોત નિપજ્યું। અમરેલીમાં શિક્ષકે શાળામાં ઝેરી દવા પી લીધી, 3 શિક્ષકોએ 1 શિક્ષકને મરવા મજબૂર કર્યાનો આક્ષેપ। અદ્રશ્ય અમરેલીના બગસરાના છે, જ્યાં કાંતિભાઈ ચૌહાણ નામના શિક્ષકે ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો। આ શિક્ષકને ન્યાય અપાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતર્યા છે। મૃતક કાંતિભાઈ બગસરાના ઝાંઝરિયા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા। આરોપ છે કે અનુસૂચિત જાતિમાંથી આવતા શિક્ષકને 5 શખ્સો દ્વારા જ્ઞાતિ બાબતે વારંવાર અપમાનિત કરાતા હતા અને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો। મૃતકના પત્નીએ કરેલી ફરિયાદમાં શાળાની 3 શિક્ષિકાઓ રંજનબેન લાઠિયા, હંસાબેન ટાંક તથા ભાવનાબેન પર ગંભીર આરોપ લગાવાયા છે।
આ ઘટનાથી હાલ સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા પોલીસ સ્ટેશન સામે જોબાળો મચાવ્યો. મામલો ગરમાતા બગસરા શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું. ફરિયાદમાં ત્રણ શિક્ષિકા ઉપરાંત બે અન્ય લોકો પર પણ આરોપ લગાવાયો છે. પોલીસને 3 લાખનો હપ્તો, 10-15 હજારની દારૂ મટનની પાર્ટી આપે એટલે જુગારની છૂટ. બોટાદમાં બની ચોંકાવનારી ઘટના. બોટાદમાં વરલી મટકાના જુગારની મોટી બબાલ સામે આવી. વરલી મટકાના જુગારની રકમને લઈને મારામારી થઈ ગઈ. અબ્દુલ કાદર નામના શખ્સે વરલી મટકાના રૂપિયા આપવાનો ઇનકાર કરીને અમીરભાઈ વાજાને ઢોર માર માર્યાનો આરોપ છે. ફરિયાદીએ એવો આરોપ લગાવ્યો કે આ વિસ્તારના પોલીસવાળા મહિને 3-3 લાખના હપ્તા ઉઘરાવીને જુગારના અડ્ડા ચલાવીને છૂટ આપી રહ્યા છે. ત્યાં સુધી આરોપ લાગ્યા કે વરલી મટકાનું જુગાર રમાડનારા દર મહિને પોલીસવાળાને 10-15 હજારની દારૂ તથા મટનની પાર્ટી પણ આપે છે. ફરિયાદીએ આરોપ લગાવ્યો કે ટાઉન પીઆઈ અને એલસીબી પીઆઈ હપ્તા ઉઘરાવે છે. રાજકોટમાં 47 લાખની બબાલમાં યુવકનો ગુમાવ્યો જીવ, ભાગીદારે યુવાનની હત્યા કરી હોવાનું ખુલ્યું. રાજકોટ જિલ્લાના ખંભાલીડા ગામની સીમમાં મળેલ અર્ધ